કોડિંગ આટલે લખી દો navigator dot of context હા તે ત્યાંથી ત્યાં રિપ્લાય આપી જ શકો ને તો રિપ્લાય આપવાના હોય તો આટલે એને રિપ્લાય ઇન્સર્ટ નો કોડ લખી દીધો હશે આટલે ઇન્સર્ટ નો કોડ લખી દે એના ડેટાબેઝમાં એને API કોલ કરી નાખે ઇન્સર્ટ હા એટલે તમે જો કોઈ પણ એક્શન પર કઈ પણ વસ્તુ પરફોર્મ કરી શકો એટલે તમે રીડાયરેક્ટ કરો યા ડેટાબેઝ નું કોડિંગ કરો API નું કોડિંગ કરો વોટએવર બધી જ વસ્તુ ચાલે સો આપણને ખાલી ઇવેન્ટ મળવી જોઈએ ઓકે now એક શેડ્યુલિંગ વાળું ખાલી બાકી હતું ઓકે સારું સો શેડ્યુલ તો શેડ્યુલિંગમાં શું હોય કે પર આવર યા પર્ટિક્યુલર ટાઈમ પછી તમારે નોટિફિકેશન સેન્ડ કરાવવું હોય એના માટે યુઝ થાય ઓકે અચ્છા આમાં કંઈક ઇશ્યુ થયો લાગે છે આપણે ગીત નાખ્યું એટલે પ્રોબ્લેમ થાય દર વખતે મારે સ્ટોપ કરીને રન કરાવવી પડે છે જોઈએ હા જઈ દો આ છે કે જ્યારે પ્રેસ થશે ચલો આઈડી તો આપણે કંઈ પણ આપી દઈએ અને કઈ નોટિફિકેશન જોવી જોઈએ લાઈક આપણે આ બેઝિક ચેનલ લખી આપણે એક નવી ચેનલ ક્રિએટ કરી દઈએ ઓકે લાઈક નવી ચેનલ એનું નામ આપણે આપીએ શેડ્યુલ ઓકે અને એ શેડ્યુલ વાળું જ્યારે તમારું આ થશે ત્યારે એટલે શેડ્યુલ પાસ થશે ઓકે આ ટાઇટલ આ શું નોટિફિકેશન જોવું જોઈએ તે ઓટો કેન્સલ આઈ થિંક ડિલિવરી ને કામ ટાઇટલ અને બોડી અને આ છે કે કયા ટાઈમે જવી જોઈએ ઓકે ના કયા ટાઈમે ડેટની અંદર જો પાસ થાય છે ડેટ ટાઈમ ઓકે તો આપણે શું કરીએ ટાઈમરમાં 1 મિનિટ પછી રાખીએ ઓકે get add 10 seconds to date time in flutter દસ સેકન્ડ કઈ રીતે એડ થાય તો જો આ રીતે છે પહેલા તો કરંટ ડેટ લઈ લીધી ઓકે કરંટ ડેટ લઈ લીધી અને કરંટ ડેટની અંદર એક આવર એડ કર્યું બરાબર આપણે સેકન્ડ્સ એડ કરીએ 10 સેકન્ડ્સ અને એ 10 સેકન્ડ પછી નોટિફિકેશન આવવું જોઈએ બરાબર બટ એ ઓન પ્રેસ પર કર્યું છે કઈ ઓન પ્રેસ પર એની જગ્યા પર લોડ પર તમે કરી કે આ પેજ જેવું લોડ થાય એટલે 10 સેકન્ડ પછી એક નોટિફિકેશન આવી અત્યારે આપણે બટન ક્લિક પર કરેલું છે સો શેડ્યુલિંગમાં જસ્ટ ખાલી એ લોકોએ આટલા ઓપ્શન જ આપ્યું છે શેડ્યુલ કે આ જે નોટિફિકેશન છે તે ત્યારે તમારે પ્લે કરાવવું છે ત્યારે ના એ ક્લાઉડ નોટિફિકેશન કહેવાય આ તમારું એપનું નોટિફિકેશન કે એપમાં જેવું તમે એપ ઓપન કરો એટલે 10 સેકન્ડની અંદર એપ ઓપન કર્યા ને પછી 10 સેકન્ડમાં એક નોટિફિકેશન આવે લાઈક એવી ઘણી એપ્લિકેશનમાં જ આવે છે કે મેં એક વસ્તુ મીશોમાં મેં નોટિસ કર્યું મીશો હું જ્યારે પણ ઓપન કરું ને એના અડધો કલાક પછી મને પહેલા નોટિફિકેશન આવે કે કેમ તમે શોપિંગ કરી નહીં કર્યું
એવું એક નોટિફિકેશન આવે દર વખતે આવે તો નહીં આવે. તો એ લોકોએ શું કર્યું કે જ્યારે પણ હું ઓર્ડર કરા ને ત્યારે મેમરીમાં એક વેલ્યુ સ્ટોર કરી દે કે ભાઈ હા આને ઓર્ડર આપેલો એટલે નોટિફિકેશન સેન્ડ કરવા પહેલા એ લોકોએ ઓકે જો નોટિફિકેશન નથી આવ્યું 10 સેકન્ડમાં આવવું જોઈએ. કઈ નહીં. હા જો ચેનલ મોડલ શેડ્યુલ વોઝ નોટ ફાઉન્ડ એટલે આ ચેનલ કી નહીં મળી. ઓકે સ્ટોપ ના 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 મેં છે ને બીજા પર કઈ કરી થાય આ વસ્તુ આ છે શેડ્યુલ વાળી ચેનલ કી બે નથી બની. ના અને પછી ક્લાઉડ પછી ગૂગલ એડ અને પછી નાના નાના બધા ટોપિક એટલે આમાં જે ઓલરેડી બધું થઈ ગયું એપીઆઈમાં પછી આપણે શીખશું ડ્રોપ ડાઉનમાં ડેટા કઈ રીતે આવે લિસ્ટ વ્યૂ વગર ડેટા લાવવા હોય ઓનલાઈન મતલબ લિસ્ટ વ્યૂ નથી યુઝ કરવું મારે ને ડાયરેક્ટ ડેટા લાવવા હોય તો કઈ રીતે આવે એવી બધી નાની નાના ટોપિક શીખવાનું છે એટલે બધા એક્ઝામ્પલ કરશું આપણે. આ થઈ ગયું જો કોઈ એરર તો નથી આવે ના શેડ્યુલ પર ક્લિક કર્યું શેડ્યુલ ક્રિએટેડ ને નોટિફિકેશન ક્રિએટ થઈ સો 10 સેકન્ડમાં આવવું જોઈએ લાઈક થઈ ગયું ને જો આવું આ કઈ રીતે આવ્યું ખબર જો આમાં પોપઅપ આવ્યું પેલું અત્યાર સુધી ખાલી આટલું જ આવતું એ પોપઅપ આવ્યું આના લીધે ઇમ્પોર્ટન્સના લીધે મેક્સ આપ્યું એટલે એને આમાં એમ ખોલીને જોવાનું કાંઈ કામ નથી તેને ત્યાં બતાવી દેશે એમ ઓકે સો આ શેડ્યુલ કહેવાય તો હવે ધારો કે તમે એવું કહી શકો કે એવી ધારો કે એપ્લિકેશન બનાવું છું કે મેં જેવી એપ્લિકેશન ઓપન કરી તો એપ્લિકેશનની અંદર હું કંઈક ગેમ રમું છું તો એપ્લિકેશન જ મને કહે કે ભાઈ કલાક થઈ ગયો છે હવે ક્લોઝ કરી દો એવું બનાવી શકો તમે હા એવી રીતના તમે નોટિફિકેશન મોકલી શકો સો આવી સિચ્યુએશનની અંદર આ બધી વસ્તુ કામ લાગે છે બરાબર એપ્લિકેશનમાં મોસ્ટલી હોય શેડ્યુલિંગ ચલો સો આ હતું શેડ્યુલ નોટિફિકેશન